નમસ્કાર મિત્રો ઇન્ફિનિક્સે ₹5,999 એટલે કે 6,000ની અંદર સસ્તામાં સસ્તો સ્માર્ટફોન લોન્ચ કર્યો છે. અરે મિત્રો, સસ્તો સ્માર્ટફોન એટલે કે બધાએ ખરીદી ના લેવાનો હોય. કોઈ પણ પ્રોડક્ટ છે ને અલગ અલગ કસ્ટમરોને ધ્યાનમાં રાખીને બનાવવામાં આવે છે. સસ્તો છે એટલે લઈ લીધો ને પછી તમને એવું પરફોર્મન્સ નહીં મળે તો પસ્તાવાનો વારો આવે. તો અહીં જરા વાત કરી લઈએ કે આ જે સસ્તો સ્માર્ટફોન છે ઇન્ફિનિક્સ સ્માર્ટ HD 2021 એ કયા લોકોને ટાર્ગેટ કરે છે કે એ લોકો જો એ સ્માર્ટફોન ખરીદે તો એમને સારું પરફોર્મન્સ મળે. મિત્રો, હવે 6,000નો ફોન છે તો જે પ્રમાણે કિંમત છે એ પ્રમાણે જે સ્પેસિફિકેશન ફીચર આપવામાં આવ્યા છે ને એ પ્રમાણે આ સ્માર્ટફોન છે ને જે લોકો સ્માર્ટફોનને વધારે યુઝ નથી કરતા, ખાલી વોટ્સઅપનો થોડો ઘણો ઉપયોગ કરે, ગેમિંગ ના રમતા હોય, ફોટોગ્રાફી પણ ના કરતા હોય, પણ જ્યારે ફોટો પાડવો હોય ત્યારે ફોટો પડી જાય એવો સ્માર્ટફોન જોઈએ, થોડુંક ઇન્ટરનેટ વાપરી લે, તેમને આ સ્માર્ટફોન કામ લાગશે. પણ બેટરી બેકઅપ વધારે જોઈએ તો એ વસ્તુ અહીં છે 5,000 mAhની બેટરી. પ્રોસેસર સિમ્પલ વર્કિંગ માટે મીડિયાટેક હેલિયો 820 1.8 GHz સ્પીડ સાથે, અને નોર્મલ ખાલી ફોટો જ પાડવો છે, ખીચવો છે તો 8 મેગાપિક્સલનો સિંગલ કેમેરો અને 5 મેગાપિક્સલનો સેલ્ફી કેમેરો. 2 સિમ કાર્ડ લગાવી શકશો 4G વાળા, અને એક્સ્ટ્રા મેમરી કાર્ડ પણ લગાવી શકશો. એટલે કે દુકાનમાં જઈને મૂવી કે સોંગ ડાઉનલોડ કરીને સાંભળવા હોય તો અહીંયા સ્માર્ટફોન કામ લાગશે. કારણ કે મિત્રો, એન્ડ્રોઈડનું 10 વર્ઝન આપવામાં આવ્યું છે, પણ એ ગો લાઇટ એડિશન આપવામાં આવ્યું છે. મતલબ કે હેવી એપ પણ નહીં રાખી શકો, પણ વોટ્સઅપ જેવી એપ છે, નોર્મલ સોશિયલ મીડિયાની જે લાઇટ એપ હોય ને એ બધી રાખવાની, પણ પછી મેમરી ભરાઈ નહીં જાય એને ધ્યાન રાખવાનું. 32 GB ઇન્ટરનલ સ્ટોરેજ જ છે. તો મિત્રો, અહીં આ સ્માર્ટફોન તમે તમારા વડીલ લોકોને આપવા માંગતા હોય કે જે તમારી જોડે વોટ્સઅપ દ્વારા સોશિયલ મીડિયા દ્વારા કનેક્ટેડ રહી શકે, તમે વિડીયો કોલિંગ કરી શકો, એ વિડીયો કોલિંગ કરી શકે, તો ત્યાં આ સ્માર્ટફોન કામ લાગે. અને જે લોકોને સ્માર્ટફોનની જરૂરિયાત પૂરી જ કરવી છે કે 2 4G સિમ વાપરી શકે, અંદર મેમરી કાર્ડ નાખી શકે, ગીતો સાંભળી શકે, મૂવી જોઈ શકે, દુકાનમાં જઈને ડાઉનલોડ કરીને ઓફલાઈન ગીતો વિડીયો જાણી ત્યાં સ્માર્ટફોન કામ લાગે. અને મિત્રો, આવા સ્માર્ટફોન બેઝિકલી જે ગામડાના જે અંદરના એરિયા હોય ત્યાં વધારે વેચાતા હોય. કરિયાણાની દુકાન પણ વેચાતા જોવા મળે. આઈટેલ છે, ઓછી કિંમતના બીજી ઘણી કંપનીઓના સ્માર્ટફોન છે મિત્રો. તો મિત્રો, આ સ્માર્ટફોન ઓછી કિંમતનો છે એ પ્રમાણે એના સ્પેસિફિકેશન ફીચર છે. એટલે હરફ ફદોડા થઈને બધાએ કંઈ ખરીદી નહીં લેવાનો, પણ જે પ્રમાણે આના ફીચર છે એ જે કસ્ટમર ગ્રુપને ટાર્ગેટ કરે છે ને, જે પેલા વડીલ લોકોને જ કામ લાગે, સ્માર્ટફોનનો વધારે યુઝ ના કરતા હોય એમને જ કામ લાગે. પછી હેવી ગેમિંગ રમશો ને તો સ્માર્ટફોન અટકી જશે, ત્યાં જ બંધ થઈ જશે. પણ બેટરી બેકઅપ વધારે છે એટલે તમે ઘરની અંદર વડીલોને આપજો જો આપવો હોય તો. બાકી બીજા ઘણા ઓપ્શન છે, પણ કિંમતો છે તો આ સ્માર્ટફોન ખરીદી શકાય. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું. તમને આ વિડીયો ગમ્યો લાઈક કરો, શેર કરો. આપણી ચેનલ પર નવા આવ્યા તો સબસ્ક્રાઈબ કરી લેજો. આભાર, ધન્યવાદ, થેન્ક યુ.